नमस्कार विद्यार्थी मित्रों, तमारो स्वागत है विद्यापुर एजुकेशन यूट्यूब चैनल की अंदर। मारू नाम है गोविंद तिवाड़ी और आज आप एक इम्पोर्टंट वेरी इम्पोर्टंट सर्क्युलर जो जीटीयू ए बहार पड़ेलू है एना विषे बातचीत करूँ कि जे मस प्रमोशन तमने आपेलू है मेरिट बेस प्रोग्रेशन जो मस प्रमोशन तमने आपेलू है एना रिगार्डिंग से ये सर्क्युलर आ गयु है। हवे एना रिगार्डिंग तमारे रजिस्ट्रेशन फॉर्म तमारे फिलअप करव पड़े तो एनी विषे आपणे डिस्कस करिए। अहीं आ जे फॉर्म तमने देखाय छे स्क्रीन पर जे सर्क्युलर देखाय छे ए सर्क्युलर 10 जून 2021 रोज आएलू है कि जेनी अंदर अँ तक देखाय छे कि इंस्ट्रक्शन फॉर फिलिंग द रजिस्ट्रेशन फॉर्म ऑफ मेरिट बेस्ड प्रोग्रेशन फॉर समर 2021 एक्जामिनेशन जे समर 2021 नो जे मेरिट बेस्ड प्रोग्रेशन आपेलू है। डिप्लोमा एंजीनियरिंग में सेम 6 नी अंदर थोड़ी ब्रांच में आपेलू है और डिप्लोमा एंजीनियरिंग सेम 4 नी अंदर बधी ज ब्रांच में ब्रांच कोड नी अंदर आपेलू है। तो अहीं जणाववामां आवेलू छे कि डिप्लोमा 6 सेम 6 छे ए रेग्युलर स्टूडेंट माटे अहीं तमने देखाय छे आ जे सर्क्युलर आवेलू छे जे कोड छे 23 55 81 82 83 एटले आटला जेटला कोड छे ब्रांच कोड एमने आजे मेरिट बेस प्रोग्रेशन आपेलू छे बीजी ब्रांच ने नथी आपेलू एमने जे ऑनलाइन एक्जाम आपवानी रहेशे। हवे डिप्लोमा एंजीनियरिंग सेम 4 नी अंदर रेग्युलर स्टूडेंट छे एना माटे बधी ज ब्रांच नी ब्रांच कोड नी अंदर आपेलू छे। तो हवे आजे सर्क्युलर आवेलू छे सर्क्युलर विशे आपणे डिस्कस करीए। तो अहीं नीचे आपणे जोईए तो आना अंदर में तमने जणावेलू छे के मेरिट बेस प्रोग्रेशन आपेलू छे परंतु एमने जे छे ए ऑनलाइन प्रोसेस करवानी रहेशे। तमारे स्टूडेंट पोर्टल पर तमारे जवानू छे, स्टूडेंट पोर्टल पर तमारे जे डिटेल फिलअप करवानी छे ए डिटेल फिलअप करवानी छे एना विशे हुं तमने लाइव डेमो तमने अत्यारे आपीश। तो आनी अंदर इंस्टिट्यूट इंस्ट्रक्शन फॉर इंस्टिट्यूट इंस्ट्रक्शन फॉर इंस्टिट्यूट के जे तमारे कॉलेज माटे इंस्ट्रक्शन छे कि जेटला पण स्टूडेंटनू छे ए UFM થયેલું હશે એ લોકોના જે છે કોલેજના પ્રોફેસરે કોલેજના જીટીયુ કોઓર્ડિનેટરે એ સ્ટુડન્ટનું રિજેક્ટ કરવાનું રહેશે, એમને રિજેક્ટ કરવાનું રહેશે। એમને UFM થયેલું હોય તો એ લોકો એક્ઝામનું ફોર્મ એ લોકો ફિલઅપ કરવા દેવું નહીં। હવે કોઈના પણ નામમાં ક્વેરી હોય, કોઈના NMA નંબરમાં ક્વેરી હોય, કોઈના સબ્જેક્ટ કોડમાં કે સબ્જેક્ટ નામમાં ક્વેરી હોય તો જીટીયુના અહીંયા મેલ તમને દેખાય છે diploma@gtu.edu.in એમાં તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે। હવે અહીંયા જે ગાઈડલાઈન આપેલી છે तो आमा कई रीतने फॉर्म फिलअप करवानुं छे एना रिगार्डिंग हुं तमने पछी जे लाइव डेमोनी अंदर एमां डेमोनी अंदर हुं तमने जणावीश। तो सौथी पहेला आ मेरिट बेस प्रोग्रेशन छे ए कई रीते थाय छे हुं तमने कही दूं। मास प्रमोशन अने मेरिट बेस प्रोग्रेशन नी अंदर डिफरन्स छे। मास प्रमोशन नी रिगार्डिंग बधाने पास करवामां आवे छे। मेरिट बेस प्रोग्रेशन नी अंदर तमारे जे जूना जे सेमेस्टरनुं रिजल्ट छे एना बेज उपर ए लोको एक तमारुं रिजल्ट तैयार करे छे अने ए रिजल्टनी अंदर तमारो जे तमारो एनी अंदर CPI અને CGPA એ કાઉન્ટ થાય છે જૂના સેમેસ્ટરના રિઝલ્ટ પ્રમાણે। તો ઇન્સ્ટ્રક્શન ફોર સ્ટુડન્ટ માટે કઈ ઇન્સ્ટ્રક્શન છે કે એમને એક્ઝામ ફોર્મ તમારે રજિસ્ટ્રેશન ફોર્મ તમારે કઈ રીતે ભરવાનું છે? આ જે છે એક્ઝામ ફોર્મ નથી, આ રજિસ્ટ્રેશન ફોર્મ છે। હવે તમને મેરિટ બેઝ પ્રોગ્રેશન આપેલું તો છે પરંતુ તો પણ તમારે જે છે એ તમારે ફીસ પે કરવી પડશે। તો આના અંતર્ગત તમારે સૌથી પહેલા શું કરવાનું છે? તમારે સૌથી પહેલા આ જે वेबसाइट पोर्टल है स्टूडेंट पोर्टल www.student.gtuac.in ए पोर्टल पर तमारे लॉगिन थवानुं छे। पछी एनी अंदर जईने एनी अंदर गाइडलाइन आपेली छे एक्जाम फॉर्म माटेनी एक गाइडलाइन छे तमारे रीड करवानी छे। हवे एनी अंदर जे पण स्ट्रिक्टली छे स्ट्रिक्टली फॉलो करवानी छे। एनी अंदर जे पण टेबल एनी अंदर जे पण डिटेल छे रजिस्ट्रेशन फॉर्म माटेनी ए स्ट्रिक्टली फॉलो करवानी। तमारे कोई पण नाममां क्वेरी होय, एनरोलमेंट नंबरमां क्वेरी होय, सब्जेक्ट कोडमां क्वेरी होय तो तमारे जे छे ए तमारे તમારે કોલેજની અંદર કોન્ટેક્ટ કરવાનો છે, કોલેજની અંદર તમારે કોન્ટેક્ટ કરવાનો છે એના રિગાર્ડિંગ તમારે મેલ નથી કરવાનો। પરંતુ તમારે જો પેમેન્ટમાં ઇસ્યુ હોય, પેમેન્ટ તમારા ભૂલથી ડિડેક્ટ થઈ ગયું હોય, પાછું તમારે 30 દિવસની અંદર ના આવ્યું હોય તો તમારે અહીંયા જે ipay_query@gtu.edu. ઉપર તમારે મેલ કરવાનો છે। હવે ઇમ્પોર્ટન્ટ ફોર ઇન્સ્ટ્રક્શન, હવે અહીંયા છે વેરી ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન છે સ્ટુડન્ટ માટે કે જે ડિપ્લોમા એન્જિનિયરિંગ છે એ 6M રેગ્યુલર સ્ટુડન્ટ અને ડિપ્લોમા એન્જિનિયરિંગ છે 4M રેગ્યુલર સ્ટુડન્ટ માટે 6M ની અંદર બધાને માસ મેરિટ બેઝ પ્રમોશન નથી। અહીંયા તમને દેખાય છે જેટલા કોલેજ બ્રાન્ચ કોડ દેખાય છે 23 55 81 82 ને 83 એમને જ મેરિટ બેઝ પ્રોગ્રેશન આપવામાં આવેલું છે અને સેમ સેમેસ્ટર 4ને બધાને આપવામાં આવેલું છે। તો ડેટ ફોર રિજેક્શન બાય ઇન્સ્ટિટ્યૂટ જે જે પણ જે સ્ટુડન્ટ છે UFM ના રિગાર્ડિંગ UFM થયેલું છે UFM ના નોટિસ ના રિગાર્ડિંગ એમનું રિજેક્શન થશે કોલેજ તરફથી 11 જૂન થી લઈને 14 જૂન સુધીમાં। હવે ડેટ ફોર ફિલિંગ ધ રજિસ્ટ્રેશન ફોર્મ એન્ડ પેમેન્ટ બાય સ્ટુડન્ટ કે રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની ડેટ આવી ગઈ છે અને ડેટ કેટલી ડેટમાં તમારે ફિલ કરવાનું છે, પેમેન્ટ કેટલી તારીખ સુધીમાં કરવાનું છે 23 જૂન સુધીમાં, 15 જૂન થી લઈને 23 જૂન સુધીમાં તમારું જે છે ફોર્મ એપ્રુવ થઈ જાય પછી તમારે 15 જૂન થી લઈને 23 જૂન સુધીમાં તમારે એ ફોર્મ પણ ફિલઅપ કરવાનું છે અને રજિસ્ટ્રેશન પણ કરવાનું છે અને પેમેન્ટ પણ કરવાનું રહેશે। હવે રજિસ્ટ્રેશન ફીસ કેટલી છે? 100 રૂપિયા ફીસ છે। ઓકે, તો હવે આપણે ડેમો તરફ જઈએ તો ડેમોની અંદર
તમને અહીંયા દેખાય છે સ્ટુડન્ટ પોર્ટલ, તમને અહીંયા દેખાય છે સ્ટેપ વન ની અંદર તમારે શું કરવાનું છે. અહીંયા લિંક દેખાય છે, એ લિંક તમારે ઓપન કરવાની છે. તમારે યુઝર નેમ પાસવર્ડ અને કેપ્ચા કોડ તમારે એન્ટર કરવાનું છે. જો તમારે તમારો પાસવર્ડ ખોવા ફોરગોટ થઈ ગયો, ભૂલાઈ ગયો હોય તો તમારે ફોરગોટ પાસવર્ડ કરીને તમે પણ પાસવર્ડ પાછો મંગાવી શકો છો. પછી સાઇન ઇન કરવાનું છે. સાઇન ઇન કર્યા બાદ તમારી સામે આવી રીતે ડેશબોર્ડ આવી જશે. અહીંયા તમારે બધી ડિટેલ હશે, તમારી સેમેસ્ટરની ડિટેલ. પછી તમારે આગળ જવાનું છે તમારે એક્ઝામ ફોર્મની અંદર. એક્ઝામ ફોર્મમાં તમારે લેફ્ટ મેનુની અંદર એક્ઝામ ફોર્મ રહેશે અહીંયા, તો એમાં ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમારી સામે આવી રીતે વિન્ડો ઓપન થશે. વિન્ડોની અંદર અહીંયા એક્ઝામ ફોર્મનું સ્ટેટસ તમારે ચેક કરવાનું છે. અહીંયા પેન્ડિંગ લખેલું આવશે અને એની જે ઇન્સ્ટિટ્યૂટ એન્ડ ડેટ, કે ઇન્સ્ટિટ્યૂટ એન્ડ ડેટ મીન્સ વોટ, કે તમારે ઇન્સ્ટિટ્યૂટની જે 15 તારીખ છે, 15 તારીખ સુધીમાં તમારે અહીંયા પેન્ડિંગ છે કે એપ્રુવ છે આવી જશે. અને ત્યાં સુધીમાં તો પણ તમારું પેન્ડિંગ રહે એની ડેટ કઈ છે અહીંયા આપણે જોઈ લઈએ કે 14 તારીખ સુધી ઇન્સ્ટિટ્યૂટની ડેટ છે. પછી 15 તારીખે તમે ચેક કરજો, અહીંયા તમારું પેન્ડિંગ લખેલું આવે. પેન્ડિંગના બદલે તમારે રિજેક્ટ લખેલું આવશે, રિજેક્ટેડ. જે કોલેજ તરફથી તમારું રિજેક્ટ કરવામાં આવે અને તમને એવું લાગે કે મારું ભૂલથી રિજેક્ટ થઈ ગયું છે, તો તમે કોલેજમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને પાછું એપ્રુવ કરાવી શકો છો. પરંતુ તમારે કંઈ પણ ક્વેરી નથી, તમે તમારું કોલેજ તરફથી તમારું એપ્રુવ આવી જશે. તમારા માની લો તમારા આટલા સબ્જેક્ટ છે, એ સબ્જેક્ટ તમારા અહીંયા વિન્ડો ઉપર દેખાશે. એપ્રુવ આવી જાય એના પછી તમારે શું કરવાનું છે, એપ્રુવ આવી ગયા પછી તમારે અહીંયા ડિટેલ પર ફિલઅપ કરવાનું છે. ડિટેલ ઉપર તમારે ક્લિક કરશો. ડિટેલ ઉપર ક્લિક કર્યા બાદ તમારી સામે આવી રીતે વિન્ડો ઓપન થશે. એની અંદર તમારે પે ફીસ ઉપર જવાનું છે. પે ફીસ ઉપર ગયા બાદ તમારે શું કરવાનું છે, અહીંયા છે સબ્જેક્ટ સિલેક્ટ કરવાના છે. પછી એ પે ફીસ કરશો તમે એટલે તમારી સામે આ બધી ડિટેલ પેમેન્ટની ઓપ્શન આવી જશે. અહીંયા પે નાવ કરશો એટલે એસબીઆઈ ઈ પેનું આ જે કાર્ડનું છે એ ડિટેલ તમારે ફિલઅપ કરવાની છે. કોઈ પણ ક્રેડિટ કાર્ડ છે કે ઇન્ટરનેટ બેન્કિંગ છે, તમારે અહીંયા ફિલઅપ કરીને તમારે પે નાવ કરવાનું છે. તમે પે કરશો એટલે પછી અહીંયા બેક ટુ એપ્લિકેશન આવશે એટલે સક્સેસ લખેલું આવી જશે. અહીંયા તો તમને દેખાય છે કે એપ્લિકેશન નંબર અને અમાઉન્ટ અને સ્ટેટસ છે સક્સેસ લખેલું આવી જશે અને ટ્રાન્ઝેક્શન આઈડી પણ આવી જશે. હવે તમારે પાછું આ વિન્ડો ઉપર આવવાનું છે. વિન્ડો ઉપર આવી ગયા બાદ તમારે શું કરવાનું છે કે સબ્જેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. પછી અહીંયા ડિટેલ ઉપર ક્લિક કરવાનું છે. ડિટેલ ઉપર તમે ગયા બાદ અહીંયા જો પેમેન્ટ સક્સેસ લખેલું આવી ગયું, તમારે એક્ઝામ ફોર્મ હવે તમારે ડાઉનલોડ કરવાનું છે. એના માટે અહીંયા ડિટેલની બાજુમાં અહીંયા જો ડાઉનલોડનો ઓપ્શન દેખાય છે એરોનો, તો એ ક્લિક કર્યા બાદ તમારી સામે આવી રીતે વિન્ડો ઓપન થશે. આ જે છે એ તમારે એક્ઝામ ફોર્મ આવી જશે. તો આ જે એક્ઝામ ફોર્મ આવી ગયું છે તો એને તમે ડાઉનલોડ કરી શકો છો. ઓકે, અને આ જે નોટ છે, નોટ તમારે એકવાર રીડ કરી લેવાની છે, જે ઇમ્પોર્ટન્ટ નોટ છે. હવે હું તમને જણાવી દઉં જે એક્ઝામ ફોર્મ છે, તો આ જે છે એ મેરિટ બેઝ પ્રોગ્રેશન છે. તો એના રિગાર્ડિંગ છે તમારે રજિસ્ટ્રેશન ફોર્મ ફિલઅપ કરવાનું છે. આવી રીતે તમારી પ્રોસેસ તો આવશે, પરંતુ એક્ઝામ ફોર્મ તમારે જનરેટ નહીં થાય. એક્ઝામ ફોર્મના બદલે તમારે રજિસ્ટ્રેશન ફોર્મ તમારે જનરેટ થશે. અને રજિસ્ટ્રેશન ફોર્મ છે જનરેટ થાય, તમારે એની પીડીએફ કોપી તમારે સેવ કરીને રાખવાની છે. એની કોઈ પણ હાર્ડ કોપી કોઈને પણ આપવાની નથી. એટલે એ જે છે પીડીએફ કોપી તમારે આજે પેમેન્ટ ફિલઅપ થઈ ગયા પછી આ પીડીએફ કોપી તમારી પાસે રાખવાની છે સેવ કરીને. એટલે ફ્યુચરમાં પણ તમારે કંઈ પણ ઇસ્યુ થાય તો તમે એને એનો યુઝ કરી શકો. એટલે આ એક્ઝામ ફોર્મની પ્રોસેસ તમને બતાવેલી છે, એવી સેમ રજિસ્ટ્રેશન ફોર્મની પ્રોસેસ છે. હવે આપણે આ વાત કરી ડિપ્લોમા સેમેસ્ટર 4 રેગ્યુલર અને 6 રેગ્યુલર માટે. હવે માની લો બીજું સર્ક્યુલર પણ આવેલું છે, ડિપ્લોમા સેમેસ્ટર 6. ડિપ્લોમા સેમેસ્ટર 6 માટે જે લોકોનું ટર્મ એક્સટેન્ડ થયું છે એના માટે એ બ્રાન્ચ કોડ આપેલી છે 23, 55, 81, 82 અને 83. જેમનું ટર્મ એક્સટેન્ડ થયું છે એના માટે પણ સર્ક્યુલર આવેલું છે. બધું સેમ સર્ક્યુલર છે, હવે એ જ ફોલો કરવાનું છે એ પણ સ્ટુડન્ટને. અને બીજી એના રિગાર્ડિંગ એક અહીંયા આપેલી છે નોટિસની અંદર ડિટેલમાં કે અહીંયા ટર્મ એક્સટેન્ડ રેગ્યુલર સ્ટુડન્ટ છે કે એમને કેટલા ફીસ ભરવાની છે. ટર્મ એક્સટેન્ડની ફી પણ ભરવાની છે અને રજિસ્ટ્રેશનની ફીસ પણ ભરવાની છે. તો ટર્મ એક્સટેન્ડની ફીસ એમને રજિસ્ટ્રેશન ફીસની સાથે 5000 છે. અને જેમણે 5000 ઓલરેડી એ લોકો પે કરેલા છે એ લોકોએ 100 રૂપિયા વધારે પે કરવાના રહેશે. બાકી જેમણે પે નથી કરેલા ટર્મ એક્સટેન્ડની ફીસ એમને ખાલી 5000 પે કરવાના રહેશે. ટર્મ એક્સટેન્ડ રેગ્યુલર સ્ટુડન્ટ હુ હેવ ઓલરેડી પેઇડ 5000 રૂપીઝ રીએન્ડોમેન્ટ ફીસ ઇઝ વિન્ટર 2020, કે જે લોકોએ પે કરેલા છે એ લોકોએ પે કરવાના નથી અને એમને ખાલી 100 રૂપિયા પે કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે એ ઇમ્પોર્ટન્ટ સર્ક્યુલર છે. તમારા ફ્રેન્ડને મસ્ટ તમે શેર કરો અને આપણે જે આ જે છે વિડીયોને તમે લાઇક કરો જેથી તમને અમને મોટિવેશન મળતું રહે. અમે દરરોજના તમે 1 થી 2 વિડીયો છે એ જીટીયુના રિગાર્ડિંગ છે, એક્ઝામ ફોર્મના રિગાર્ડિંગ છે, આપણે યુટ્યુબ ચેનલ ઉપર લાવતા રહીએ છીએ. અને તમે એવું જ ઈચ્છો કે અમને મોટિવેશન મળે, અમે વિડીયો લાવતા રહીએ, તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. બેલ આઇકનને પ્રેસ કરશો એટલે તમને શું કે નોટિફિકેશન આવશે. જે હું વિડીયો અપલોડ કરીશ એટલે તમને નોટિફિકેશન આવશે કે જેથી તમે વિડીયો જોઈને ફટાફટ તમારું વર્ક સ્ટાર્ટ કરી શકો છો. અને આ વિડીયો છે તમારા ફ્રેન્ડને જરૂરથી શેર કરો, વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો જેથી એ લોકોને ખ્યાલ પડે કે આજે કઈ રીતે એક્ઝામ ફોર્મ અને આ રજિસ્ટ્રેશન ફોર્મ છે ફિલઅપ કરવામાં આવે છે. ડિપ્લોમાના રિગાર્ડિંગ આવી ગયા છે. ડિપ્લોમા 4 સેમ રેગ્યુલર, ડિપ્લોમા 6 સેમ રેગ્યુલર અને ડિપ્લોમા 6 સેમ છે એ જે પણ ટર્મ એક્સટેન્શન માટે આવી ગયું છે. હવે આ જે છે બીઈ માટે હજી આવ્યું નથી. બીઈ માટે પણ આ સેમ જ પ્રોસેસ રહેશે, પરંતુ જેવો સર્ક્યુલર આવશે એવી રીતે હું વિડીયો તમારે જેટ કરીને વિડીયો બનાવીને તમને મૂકી દઈશ. એને ડેટ હું તમને જણાવીશ કે કઈ રીતે ફિલઅપ કરવાનું છે. પરંતુ એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરી દો. આપણે મળ્યા નેક્સ્ટ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.